સ્વાગત માટે તૈયાર છે. પ્રધાનમંત્રી પોતાના કાફલામાંથી ઉતરીને સીધા પગપાળા ચાલીને લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા અહીંથી પસાર થશે અને ધીમે ધીમે આ કાફલો નજીક આવી રહ્યો છે, જ્યાં અમિત શાહ તેમના આગમનને લઈને રાહ જોતા દેખાઈ રહ્યા છે. ધારાસભ્ય પણ વિસ્તારના તેમની સાથે જ છે. એ ઘડી જેની અહીંના વિસ્તારના લોકો રાહ જોઈ રહ્યા હતા, જેની આખો દેશ રાહ જોઈ રહ્યો હતો, તે મતદાનનો હવે મતોત્સવનો સમય આવી ચૂક્યો છે અને જે કી સીટ છે અને ખાસ કરીને જે ઉમેદવારો છે જેના પર સૌ કોઈની દેશભરમાંથી નજર હશે તેવાના જ તેવામાં જ એક ઉમેદવાર છે નરેન્દ્ર મોદી, કે જેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે હર હંમેશ વિધાનસભા હોય કે લોકસભા ચૂંટણી નિશાન હાઈસ્કૂલ ખાતે રાણીપ ખાતે ઉપસ્થિત રહે છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરે છે. આજે 11 રાજ્યોમાં આ ચૂંટણી યોજાઈ રહી છે 93 બેઠકો માટે, પરંતુ ગુજરાત પર સૌ કોઈની નજર છે કારણ કે અહીંથી મોટાભાગના જે ઉમેદવારો છે તે મંત્રી પદ સંભાળી રહ્યા છે, ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સીધી જ તસવીરો લીધી આપ જોઈ રહ્યા છો. સફેદ કુર્તો અને કેસરી કલરની કોટી પહેરીને હાલ પ્રધાનમંત્રી મોદી જે છે તે ત્યાંથી આવી રહ્યા છે અને લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા ત્યાંથી પસાર થઈ રહ્યા છે. સાથે અમિત શાહ પણ તેમના આગમનને લઈને તૈયાર દેખાઈ રહ્યા છે. પોલીસનો કાફલો પણ ચાંપતો બંદોબસ્ત સાથે અહીં પહોંચી રહ્યો છે અને લોકો અત્યારે પ્રધાનમંત્રી મોદીના નામના નારા લગાવતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે જય હિન્દ અને ભારત માતા કી જયના નારા, એક તરફ નાસિક ઢોલ વગાડવામાં આવી રહ્યો છે અને ચોક્કસ એવું કહી શકાય કે ગુજરાતની આ પ્રજા આજનો આ તહેવાર જે છે ચોક્કસ એવું કહી શકાય કે આ લોકોત્સવ છે, મતોત્સવ છે જેને આજે ઉજવવાનો છે અને દરેકે પોતાની ફરજ નિભાવવાની છે, દરેકે પોતાનો હક અજમાવવાનો છે કારણ કે 5 વર્ષ સરકાર બનાવવા માટે તેમના એક કિંમતી મતનો જે ઉપયોગ આજે કરવાના છે લોકો, તેને લઈને લોકોમાં પણ ખાસો એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લોકો અત્યારે પ્રધાનમંત્રી મોદીના આગમનની રાહ જોઈ રહ્યા હતા અને તે ક્ષણ નજીક આવી રહી છે. આપ જોઈ રહ્યા છો બેરિકેડ્સની ચારે તરફ લોકો ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે ઊભા છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા લોકોની ચીચિયારીઓ પણ આપ સાંભળી શકો છો. નીતિ, લોકો પ્રધાનમંત્રી મોદીને જોઈને ઉત્સાહિત થઈ રહ્યા છે અને ચોક્કસ એવું કહી શકાય કે પ્રધાનમંત્રી મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના આગમનની સાથે જ લોકોમાં ઉત્સાહનો સંચાર પણ થયો છે. લોકો જે છે તે હવે વોટ કરવા માટે પ્રેરાશે, ભલે ગમે તેટલી ગરમી હોય. એવું કહેવાઈ રહ્યું છે કે આજે સૌથી વધારે રાજ્યમાં ગરમી પડશે અને એના માટે જે વોટ આપવાનો સમય છે તે પણ 1 કલાક વધારવાની માંગ ભાજપ દ્વારા કરવામાં આવી હતી, જોકે તે સ્વીકારવામાં નથી આવી. પરંતુ એવું લાગી રહ્યું છે કે માત્ર અત્યારે આ બફારો અને ગરમી જ નહીં પરંતુ રાજકારણની ગરમી પણ ચરમસીમાએ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની લાક્ષણિક અવતાઓ જે અભિવાદન ઝીલતા ઝીલતા પ્રધાનમંત્રી મોદી આગળ આવી રહ્યા છે, સાથે સાથે અમિત શાહ અને લોકો સાથે લોકોને અભિવાદન કરતા કરતા, લોકોના ઉત્સાહમાં વધારો કરતા કરતા તેમના ચહેરા પર પણ એક લાક્ષણિક સ્માઇલ છે જેઓ હંમેશા એક હકારાત્મકતાનો લોકોમાં સંચાર કરે છે. ચરમસીમા પર લોકોનો ઉત્સાહ જોઈ રહ્યા છે, લોકોની ચીચિયારીઓ, લોકો મોદી મોદીના નારા લગાવી રહ્યા છે. એક તરફ અમિત શાહનો કેસરી કલરનો ખેસ અને બીજી તરફ પ્રધાનમંત્રીની કેસરી કલરની કોટી જાણે કે લોકોને એક સંદેશ આપી રહી છે. થોડીક જ ક્ષણોમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. આપ જોઈ રહ્યા છો જેમ જેમ પ્રધાનમંત્રી આગળ વધતા જઈ રહ્યા છે લોકો ચીચિયારીઓથી પ્રધાનમંત્રી મોદીનું સ્વાગત કરી રહ્યા છે.